હેલો મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોની અંદર ને આ વિડીયોની અંદર જીટીયુ તરફથી બહુ મસ્ત સમાચાર આવ્યા છે કે જે ડિપ્લોમા સ્ટુડન્ટ્સને મેરિટ બેઝ પ્રોગ્રેશન મળેલ છે સેમિસ્ટર 2 ને બરાબર છે. તો એ કોને કોને મળ્યું છે આના વિશેની જે તમારા હવે એક્ઝામ એનું ફોર્મ ભરવાનું રહેશે બરાબર છે મેરિટ બેઝ પ્રોગ્રેશન માટેનું બરાબર છે. તો એનું ફોર્મ કઈ રીતે ભરવું અને બરાબર છે એ બધી જ ડિટેલ છે આપણે ડિટેલ આ વિડીયોની અંદર જોવાના છીએ બરાબર છે. અને કોને કોને મળ્યું છે જે મેરિટ બેઝ પ્રોગ્રેશન છે તો એ બધે જે તમારા મનની અંદર ડાઉટ છે આ વિડીયોની અંદર આપણે સોલ્વ કરવાના છે બરાબર છે. તો વધુ વાર ન કરતા વિડીયોને શરૂ કરીએ છીએ. તો મિત્રો અહીં તમે જોઈ શકો છો કે જીટીયુ તરફથી જે આ સર્ક્યુલર આવેલું છે બરાબર છે અને હાલ જ જે સર્ક્યુલર આવેલું છે આની અંદર લખેલું છે કે ઇન્સ્ટ્રક્શન ફોર ફિલિંગ ધ રજિસ્ટ્રેશન ફોર્મ ઓફ મેરિટ બેઝ પ્રોગ્રેશન ફોર સમર 2021 એક્ઝામિનેશન ડિપ્લોમા એન્જિનિયરિંગ સેમિસ્ટર 2 રેગ્યુલર સ્ટુડન્ટ્સ બરાબર છે. કોને મળેલ છે? રેગ્યુલર સ્ટુડન્ટ્સ છે એમને બરાબર છે. તો જે ડિપ્લોમા સેમિસ્ટર 2ની અંદર જે રેગ્યુલર છે બરાબર છે એ જે વિદ્યાર્થીઓ છે તો એમને જે મેરિટ બેઝ પ્રોગ્રેશન મળેલ છે અને ડિપ્લોમા જે વોકેશન છે એના જે સેમિસ્ટર 2ના જે રેગ્યુલર સ્ટુડન્ટ્સ છે તો એમને આ જે મેરિટ બેઝ પ્રોગ્રેશન છે મળેલ છે. તો તમારા મનની અંદર જે ડાઉટ થાય છે કોને કોને મળ્યું છે તો જે રેગ્યુલર સ્ટુડન્ટ છે ડિપ્લોમા સેમિસ્ટર 2ના એમને જ મળ્યું છે બરાબર છે. અને જે સેમિસ્ટર 2 છે એમના માટે અને જે રેગ્યુલર છે એમના માટે બરાબર. તો હવે એની જે આપણે ડેટ છે ડેટ જોઈ લઈએ કે કઈ ડેટ છે. તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે જેનું જે સર્ક્યુલર છે સર્ક્યુલરની પીડીએફ ઉપર આપણે આવી ગયા છે અને એની અંદર તમે અહીંયા લખેલું છે બરાબર છે ડિપ્લોમા એન્જિનિયરિંગ સેમિસ્ટર 2 રેગ્યુલર સ્ટુડન્ટ્સ અને ડિપ્લોમા વોકેશન સેમ 2 રેગ્યુલર સ્ટુડન્ટ્સ બરાબર. અને અહીંયા તમે જોઈ શકો છો અને જેમ તમને ઇન્સ્ટ્રક્શન આપેલી છે બરાબર છે સ્ટુડન્ટ માટે પણ. તો તમારે જે આ ફોર્મ છે કઈ વેબસાઇટ પર જઈને ભરવાનું રહેશે તો જે તમારો ફોર્મ છે એ students.jitu.ac.in યાની કે જે સ્ટુડન્ટ પોર્ટલ છે એ બરાબર છે. પેલું જે તમારું સ્ટુડન્ટ આઈ વેબ પોર્ટલ છે એ નહીં, એ જે તમે સેમ 1ની અંદર યુઝ કરતા હતા એ નહીં, પણ જે સ્ટુડન્ટ પોર્ટલ અલગથી છે એનું આપણે વિડીયો બનાવેલો છે બરાબર છે. કયું જે પોર્ટલ છે એ વિડીયો ના જોયો તો આપણે આ વિડીયોની અંદર પણ આપણે જોવાના છે કે કઈ રીતે જે તમારું એક્ઝામ ફોર્મ છે એ ભરવાનું રહેશે એટલે કે મેરિટ બેઝ પ્રોગ્રેશન માટેનું બરાબર. તો મિત્રો આ જે વેબસાઇટ કઈ છે એના વિશે આપણે જોવાના છીએ, એની બધી ડિટેલ છે આપણે આ વિડીયોની અંદર જ જોવાના છીએ બરાબર છે કે કઈ જે વેબસાઇટ છે એમાં શું કરવું બરાબર. તો તમને અહીંયા વેબસાઇટ તો આપેલી જ છે કે મતલબ કે જે સ્ટુડન્ટ પોર્ટલ છે એ બરાબર. અને એની અંદર જો તમને કંઈક ધારો કે આપણે વાત કરી લઈએ ધારો કે જો તમને કંઈક ફીસની અંદર પ્રોબ્લેમ થાય છે તો તમારે એમાં એક ઈમેલ કરવાનો હોય છે. આ જે તમને ઈમેલ આઈડી શો થાય છે એના ઉપર કે જ્યારે આ ઈમેલ ક્યારે કરવાનો કે જ્યારે ધારો કે તમે પેમેન્ટ કરો છો તો પેમેન્ટ ધારો કે 2 થી 3 વખત કરો છો તમારા પૈસા કપાય છે પણ એની અંદર સક્સેસ થતું નથી. તો તમે આ જે પૈસા જે તમારા કપાઈ ગયેલા છે એને તમે જે રિટર્ન લેવા માટે તમે ઈમેલ કરી શકો છો. તમારે એની અંદર તમારું નામ, જે પેમેન્ટનું સ્ક્રીનશોટ બરાબર છે, જે મારી બ્રાન્ચ છે, કોલેજનું નામ, એ તમારી બધી ડિટેલ આપી એનરોલમેન્ટ નંબર લખી જે તમારા ઈમેલ છે એના પર ઈમેલ તમારે કરવાનો હોય છે. તો જેથી કરીને જે તમારા પૈસા છે તો એ તમને પાછા મળી શકે છે બરાબર છે. કે જ્યારે તમે 2 થી વધારે વખત ટ્રાય કરો છો ત્યારે બરાબર છે. એક વખત કરો છો સક્સેસ થાય છે તો નહીં બરાબર છે. તો એ તમારે જોઈ લેવાનું રહેશે. હવે આપણે એની ડેટ છે ડેટ જોઈ લઈએ કે ક્યારે હશે. તો અહીંયા તમે જોઈ શકો છો એની તમને ટેબલ આપેલું છે. તો ડિપ્લોમા એન્જિનિયરિંગ ડિપ્લોમા વોકેશન, તો ડિપ્લોમા એન્જિનિયરિંગ માટે જોઈએ તો કે આ જે ડેટ છે આપણા ઇન્સ્ટિટ્યૂટ માટે છે અને આ જે ડેટ છે આપણા માટે છે બરાબર છે કે જે તમારે પેમેન્ટ કરવાનું રહેશે. તો એ પેમેન્ટ છે તમારે 7 તારીખથી લઈ મતલબ 7 ઓગસ્ટથી લઈ અને 17 ઓગસ્ટ સુધીમાં કરવાનું રહેશે. એની જે રજિસ્ટ્રેશન ફીસ છે તમારે ₹100 થશે. એ રીતે કરીને જે ડિપ્લોમા વોકેશનના સ્ટુડન્ટ્સ છે એમને પણ 7 તારીખથી લઈ 7 ઓગસ્ટથી લઈને 17 ઓગસ્ટ સુધી તમને આ જે ફોર્મ ભરવાના ચાન્સ મળશે અને તમારી ફીસ ₹100 હશે. તો ₹100માં તમે જે મેરિટ બેઝ પ્રોગ્રેશનનું ફોર્મ ભરી શકો છો. હવે આપણે જોઈએ કે જે ફોર્મ કઈ રીતે ભરવું, કઈ વેબસાઇટની અંદર ભરવું બરાબર છે, આપણે સોલ્યુશન છે પણ આપણે મેળવી લઈએ છીએ. તો ચલો આપણે એ જોઈએ કે કઈ રીતે તમારું ફોર્મ ભરવાનું રહેશે. તો હવે મિત્રો આપણે જોઈ લઈએ કે જે તમારી વેબસાઇટ છે અથવા જે સ્ટુડન્ટ પોર્ટલ છે એ કઈ રીતે એની અંદર અકાઉન્ટ બનાવવાનું હોય છે. તો જે અકાઉન્ટ બનાવવાની જે પ્રોસેસ છે એનો વિડીયો તમને ઓલરેડી બનાવેલો છે, તમે જોઈ શકો છો અને લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે. તમે ત્યાં જઈને ચેક કરી શકો છો કઈ રીતે એની અંદર એકાઉન્ટ બનાવવાનું હોય છે. અને એને જે ધારો કે તમારી પાસે પહેલેથી જો અકાઉન્ટ છે તો તમે એની અંદર જે એનરોલમેન્ટ નંબર નાખી પાસવર્ડ નાખીને જે તમને અહીંયા કેપ્ચા આપેલા છે તમારે અહીંયા કેપ્ચા કોડ જે લખેલું છે ત્યાં એને લખવાના છે અને તમારે સાઇન ઇન પર ક્લિક કરી દેવાનું. જો તમે પાસવર્ડ ભૂલી ગયા છો તો તમારું ફોરગેટ પાસવર્ડ પર ક્લિક કરી અને તમને જે પણ માહિતી માગી તમારી ડિટેલ જે આપીને તમે પાસવર્ડ છે તમારે જે ટેક્સ્ટ મેસેજ સ્વરૂપે તમને જીટીયુ છે તમને ફરી જે રિટર્ન તમને મોકલશે કે તમે જે તમારો પાસવર્ડ છે કયો છે કે જ્યારે તમારી પાસે અકાઉન્ટ છે જો તમે પાસવર્ડ ભૂલી ગયા છો ત્યારે તમે કરી શકો છો.
જો અકાઉન્ટ બનાવેલું નથી તો તમે પહેલાં એ વિડીયો જોઈ શકો છો, એની અંદર તમને અકાઉન્ટ કઈ રીતે બનાવવું એની ડિટેલ તમને સમજાવેલી છે. તો હવે આપણે જોઈએ કે એની અંદર ફોર્મ છે કઈ રીતે ભરવાનું રહેશે. તો મિત્રો આપણે જોઈ લઈએ કે એનું જે મેરિટ બેઝ પ્રોગ્રેશન માટેનું ફોર્મ કઈ રીતે ભરવાનું રહેશે. તો જુઓ, જે મેરિટ બેઝ પ્રોગ્રેશન માટેનું ફોર્મ છે એ સેમ જ છે. જેવું કે તમે રિમિડલનું ફોર્મ ભરો છો એ રીતે જ છે. તમારે સ્ટુડન્ટ પોર્ટલની અંદર જવાનું રહેશે. એના પછી તમારે એમાં સાઇન ઇન કરવાનું રહેશે. તમારે ડેશબોર્ડ ખુલશે. એના પછી તમારે અહીંયા ટાઈપનું ડેશબોર્ડ આવશે. તમારે અહીંયા પ્રોફાઇલ પણ શો થતી છે. તમે જે 3 લાઇન ઉપર ક્લિક કરશો તમારે આ ટાઈપનું શો થશે. એના પછી તમારે અહીંયા જે એક ઓપ્શન હોતો હોય છે એક્ઝામ ફોર્મનો, બરાબર. તો એક્ઝામ ફોર્મ ઉપર ક્લિક કરવાનું. જેવું ક્લિક કરો એટલે તમારી સામે જો રિજેક્ટેડ લખેલું આવે તો તમારી જે કોલેજ છે એનો કોન્ટેક્ટ કરવાનો, બરાબર છે. જો ત્યાં પેન્ડિંગ લખેલું આવતું તો પણ તમારે ત્યાં કોન્ટેક્ટ કરવાનું. જો તમને ત્યાં અપ્રૂવડ લખેલું આવે છે તો તમારે કંઈ કરવાનું નહીં. ડાયરેક્ટલી તમારે જો એપ્રૂવ લખેલું આવે તમારે અહીંયા જે ડિટેલ્સ છે એના ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. તમે જો અહીંયા ડિટેલ ઉપર ક્લિક કરો, બરાબર, તો ડિટેલ પર તમે જેવું ક્લિક કરશો, બરાબર છે, એટલે તમારી સામે આ ટાઈપનું આવશે, બરાબર. આ ટાઈપનું જે તમારે અહીંયા જે એક્ઝામ જે તમારા જે કઈ છે એ તમને લખેલું આવશે, સબ્જેક્ટ આવશે, બરાબર. તો એના પછી તમારે શું કરવાનું રહેશે, તમારા એ સબ્જેક્ટ જે પણ હોય તે તમારે બધા એને સિલેક્ટ કરવાનું રહેશે, બરાબર છે. તો તમારે બધા જે સબ્જેક્ટ છે એને સિલેક્ટ કરી એના પછી તમારે અહીંયા જે પે ફીસનો ઓપ્શન આવે છે પે ફીસ ઉપર તમારે જે ક્લિક કરવાનું રહેશે. એટલે તમારી સામે તમારું જે નામ છે તમારું બધું આવી જશે. જો તમને કમ્પ્લીટ ડિટેલ તમારી લાગે છે તો તમે પે નાવ ઉપર તમે ક્લિક કરી શકો છો. જો કંઈ ખોમી છે તો તમે એને સુધારી શકો છો. એના પછી તમારે જે પણ તમે પેમેન્ટની મેથડ યુઝ કરવા માગો છો, ડેબિટ, ક્રેડિટ કાર્ડ છે, ઇન્ટરનેટ બેન્કિંગ છે, તો એના દ્વારા તમે જે એનું જે પેમેન્ટ છે કરી શકો છો. પેમેન્ટ કરી અને તમે અહીંયા જે બેક ટુ જે એપ્લિકેશન એટલે કે બેક ટુ તમે જે એની ડેશબોર્ડ છે એના પર તમે આવી શકો છો. અને પછી તમે અહીંયા તમારે લખેલું આવશે કે ફીસ ઓલરેડી પેડ, અને તમે ફીસ છે એ પે કરી દીધી છે. તમે જેવું અહીંયા આવશો, બરાબર, ડેશબોર્ડ ઉપર તમારે અહીંયા ઓપ્શન હશે એક ડાઉનલોડનું. તમારે જેની જે PDF છે ડાઉનલોડ કરી લેવાની રહેશે. તમે એના પર જેવું ક્લિક કરશો એટલે તમારી સામે એનું જે એક્ઝામ ફોર્મ છે એ આ ટાઈપનું એક ડાઉનલોડ થઈ જશે. તો બસ તમારે આ રાખવાનું રહેશે તમારી પાસે, બરાબર છે. તમારી એક્ઝામ એ નહીં લેવાય, બરાબર છે. ખાલી એનું મેરિટ બેઝ પ્રોગ્રેશન છે. ખાલી તમારે 100 રૂપિયાને પે કરી અને તમારે જે મેરિટ બેઝ પ્રોગ્રેશન છે તમે મેળવી શકો છો. તો આ રીતે તમે એનું એક્ઝામ ફોર્મ છે એ ભરી શકો છો. તો આઈ હોપ કે તમને જે આ ડાઉટ છે સોલ્વ થયો હશે. ફરી જો કંઈ ડાઉટ છે તમે કોમેન્ટ કરી શકો છો. અને તમે વોટ્સએપ અને ટેલિગ્રામ ગ્રુપની અંદર પણ જોઈન થઈ શકો છો. અને જો તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નોટિફિકેશન પર ક્લિક કરી દેજો, જેથી કરીને જે પણ माहिती है તમને तात्कालिक મળતી રહેશે. दोस्तों आप हमें इंस्टाग्राम पे भी फॉलो कर सकते हैं और ज़्यादा अपडेट पाने के लिए आप व्हाट्सएप या टेलीग्राम ग्रुप के अंदर ज्वाइन हो सकते हैं, जिसकी लिंक आपको वीडियो की डिस्क्रिप्शन के अंदर मिल जाएगी.